વેલકમ ટુ ઇઝી ઇંગ્લિશ વર્લ્ડ. આજે આપણે ઇંગ્લિશ સેકન્ડ લેંગ્વેજ સ્ટાન્ડર્ડ 10 યુનિટ 7 કચ્છ એન્ડ દેવયાનીનો અભ્યાસ કરીશું. ધ દેવ્સ એન્ડ અસુર્સ વર ઓલવેઝ ફાઇટિંગ ઈચ અધર. દેવ્સ એટલે દેવો અને અસુરો સદીઓથી એમ કહી શકાય કે એ લોકો એકબીજા સાથે ફાઇટિંગ ઈચ અધર, એકબીજા સાથે સદીઓથી ફાઇટિંગ કરી રહ્યા છે. ધ દેવ્સ વર ફ્રોમ અમોંગ્સ ધી ગોડ્સ. ખરેખર દેવ એટલે કોણ? તો કે દેવતાઓ જ. એન્ડ ધ અસુર્સ વર ડેમોન્સ. અસુર લોકો શું છે? રાક્ષસો હતા. તો દેવતાઓ અને દાનવો વચ્ચે જે વર્ષોથી જે યુદ્ધ ચાલતું આવ્યું છે એની વાત આપણે આ લેશનની અંદર કરવાની છે. ધ અસુર્સ વર પાવરફુલ, એકદમ શક્તિશાળી હતા. કેપેબલ ઓફ ઓલ કાઇન્ડ ઓફ વિકેડનેસ. એ લોકો એટલા બધા સક્ષમ હતા કે બધા જ પ્રકારની દુષ્ટતા એ લોકોને હસ્તગત હતી. સમ ઓફ ધેમ વર ગ્રેટ રૂલર્સ. એમાંના અમુક બહુ જ સારા એવા રૂલર હતા. એન્ડ માઇટી કિંગ, શક્તિશાળી રાજા હતા. ઇન ધેર ફાઇટ વિથ ધ દેવ્સ. હવે આ દેવો સાથેની લડાઈમાં ધ અસુર્સ હેડ એન એડવાન્ટેજ. અસુરો પાસે એક વધારાનો લાભ હતો. એડવાન્ટેજ એટલે ફાયદો હતો, પ્લસ પોઈન્ટ હતો. શું પ્લસ પોઈન્ટ હતો? ધે હેડ ઓન ધેર સાઇડ અ ગ્રેટ સેન્ટ એન્ડ ટીચર. જો ગ્રેટ સેન્ટ એન્ડ અ ટીચર નથી, ટીચર છે એટલે ગ્રેટ સેન્ટ અને ટીચર બંને એક જ વ્યક્તિ છે. કોણ? શુક્રાચાર્ય. અસુરોના પક્ષમાં શુક્રાચાર્ય હતા, મહાન સંત અને ગુરુ. હુ ન્યૂ ધ મંત્ર ઓર મેજિક ફોર્મ્યુલા 4. એ શું જાણતા હતા? એક એવો મંત્ર જાણતા હતા જેને આપણે મેજિક ફોર્મ્યુલા કહી શકીએ. એક જાદુઈ એવી ફોર્મ્યુલા જાણતા હતા જેનાથી શું થાય? ફોર બ્રિંગિંગ ડેડ પીપલ બેક ટુ લાઈફ. મરેલા લોકોને ફરી પાછા જીવિત કરી શકાય, પુનર્જીવન આપી શકાય એવી વિદ્યા શુક્રાચાર્ય જાણતા હતા. હી રિસ્ટોર્ડ ટુ લાઈફ મેની અસુર્સ. ઘણા બધા અસુરોની જિંદગી પાછી એને રિસ્ટોર કરી હતી. હુ વર કિલ્ડ ઇન ધ બેટલ્સ અગેન્સ્ટ ધી દેવ. દેવો સાથેની લડાઈમાં જેઓ મૃત્યુ પામ્યા હતા એવા ઘણા બધા અસુરોને શુક્રાચાર્યએ ફરીથી જીવિત કર્યા હતા. દેવ્સ ડીડ નોટ હેવ એનીબડી. દેવ પાસે તો આવું કોઈ હતું નહીં. હુ ન્યૂ ધેટ મંત્ર. આ મંત્ર જાણે એવું તો કોઈ હતું નહીં. દે વેન્ટ ટુ ધેર ચીફ એડવાઇઝર બૃહસ્પતિ. એમના મુખ્ય સલાહકાર એવા બૃહસ્પતિ પાસે એ લોકો ગયા. એન્ડ સોટ હિઝ હેલ્પ. સિકનું ભૂતકાળ છે, સોટ એટલે માગવું. એ મદદ માંગે છે. બટ બૃહસ્પતિ સેડ. બૃહસ્પતિએ શું કીધું? આઈ નો ધ સાયન્સ ઓફ ગિવિંગ લાઈફ ટુ ધ ડેડ. મને આવા મૃત્યુ પામેલા લોકોને ફરી પાછા જીવતા કરવાની જે વિજ્ઞાન છે મને નથી આવડતું. ઓનલી શુક્રાચાર્ય નોઝ ઇટ. માત્ર કોણ જાણે છે? શુક્રાચાર્ય. સમબડી ફ્રોમ યોર સાઇડ. તમારી બાજુથી કોઈ જાય, શુડ ગો ટુ હિમ એન્ડ સ્ટે વિથ હિમ એઝ હિઝ સ્ટુડન્ટ. જો એના શિષ્ય તરીકે ત્યાં રહે. એન્ડ લર્ન ધ સિક્રેટ. અને આ જો રહસ્ય શીખીને આવે તો કંઈક મેળ પડે. વી હેવ નો બડી વિથ અસ ટુ અન્ડરટેક સચ અ ડિફિકલ્ટ ટાસ્ક. દેવતાઓ શું કહે છે કે આવું અઘરું કામ કરવા માટે અમારી પાસે કોઈ છે નહીં. બટ વી ફીલ, અમને એવું લાગે છે દેટ યોર ઓન સન. તમારો ખુદનો, જેનું નામ છે કચ્છ. જો આપણા પાઠનું મુખ્ય પાત્ર છે કચ્છ. તમારો મુખ્ય જે તમારો દીકરો છે કચ્છ વુડ બી ધ બેસ્ટ ચોઇસ ફોર ધીસ પર્પઝ. આ હેતુ માટે એ બેસ્ટ રહેશે, એને જ મોકલી દે. બૃહસ્પતિ થોટ ફોર અ વાઇલ. થોડી વાર વિચાર કરે છે પોતાના દીકરાને મોકલવો કે નહીં. દેન સેડ, ને પછી શું કહે છે? યસ લેટ કચ્છ ગો. કાંઈ વાંધો નહીં, કચ્છને આપણે જવા દઈએ. ધ દેવ્સ કોલ્ડ કચ્છ. કચ્છને બોલાવે છે. એન્ડ આસ્ક્ડ હિમ ઇફ હી કુડ રેન્ડર ધેમ હિઝ સર્વિસ. એમને પૂછે કે શું એમની સેવા એમને આપી શકશે કે કેમ. દે સેડ ગો ટુ શુક્રાચાર્ય. એવો એ લોકોને શું કીધું કચ્છને કે ગો ટુ શુક્રાચાર્ય. તારે શુક્રાચાર્ય પાસે જવાનું છે. એન્ડ બી વિથ હિમ. એમની સાથે રહેવાનું છે. એઝ હિઝ ડિસિપલ ફોર એઝ લોંગ એઝ ઇઝ નેસેસરી. ક્યાં સુધી? જ્યાં સુધી ઇઝ નેસેસરી ટુ લર્ન ધ સાયન્સ ઓફ રેઇઝિંગ ધ ડેડ. મરેલાને જીવતા કરવાનું વિજ્ઞાન જ્યાં સુધી ન આવડે ત્યાં સુધી તારે ત્યાં રહેવાનું છે.
બીજું શું કામ કરવાનું? સર્વ હિમ વિથ ઓલ ડિવોશન, સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક બધી રીતે ડેવોટેડ થઈ અને એની સેવા કરજે. યુ મે ઓલ્સો બી ફ્રેન્ડલી વિથ દેવયાની. આપણા આ પાઠનું બીજું પાત્ર છે દેવયાની. દેવયાની કોણ છે? હી ઇઝ બ્યુટિફુલ ડોટર. શુક્રાચાર્યની સુંદર જે દીકરી છે એનું નામ છે દેવયાની. કે છે દેવયાની સાથે તારે ફ્રેન્ડલી રહેવાનું છે. શું કામ? ધેટ વિલ હેલ્પ યુ ઇન અટેનિંગ યોર ઓબ્જેક્ટિવ. આ જે આપણો ઓબ્જેક્ટ છે, શું ઓબ્જેક્ટ છે એ લોકોનું? એનો હેતુ શું છે? કે મરેલાઓને જીવતા કરવાનું વિજ્ઞાન શીખવાનું છે. આ ઓબ્જેક્ટિવ મેળવવામાં એમને દેવયાની હેલ્પફુલ થશે. કચ્છ પ્રોમિસ ટુ ડૂ હિઝ બેસ્ટ ટુ ફૂલફિલ હિઝ મિશન. કચ્છ શું કરે છે? એમનું મિશનને ફૂલફિલ કરવા માટે પોતાની રીતે શ્રેષ્ઠ કરશે એવું વચન આપે છે. હી ટુક લીવ ઓફ ધી દેવ્સ. દેવોની રજા લે છે. એન્ડ વેન્ટ ટુ શુક્રાચાર્યસ હર્મિટેજ. અને શુક્રાચાર્યના આશ્રમમાં જાય છે. ધ ગ્રેટ શેખ રિસીવડ હિમ વિથ ઓલ્ડ કાઇન્ડનેસ. એ શુક્રાચાર્ય મહાન સાધુ શું કરે છે? એમને પૂરેપૂરો આવકાર આપે છે, ભલાઈપૂર્વક કે છે. અને આ સામે એને જવાબ આપે છે. આ કહે છે, ઓ ગ્રેટ ટીચર, હે મહાન ગુરુ, સેડ કચ્છ, આઈ એમ કચ્છ, ધ સન ઓફ બૃહસ્પતિ. હું બૃહસ્પતિનો દીકરો. આઈ વોન્ટ ટુ બી યોર સ્ટુડન્ટ. મારે તમારું શિષ્ય બનવું છે. આઈ એમ eager ટુ ગેઇન નોલેજ ઓફ સંજીવની વિદ્યા એટ યોર ફીટ. આપના ચરણેથી હું સંજીવન વિદ્યા શીખવા માટે ખૂબ જ આતુર છું. ચોખ્ખું સ્પષ્ટ કચ્છે કહી દીધું કે આ કામ માટે હું આવ્યો છું. હવે શું કહે છે? શુક્રાચાર્યનો જે રિસ્પોન્સ છે, જો એક ગુરુ બીજા ગુરુ પ્રત્યે કેવો રિસ્પેક્ટ રાખે છે એ જોવા જેવું છે. શું કહે છે? આર યુ ધ સન ઓફ બૃહસ્પતિ? આસ્ક્ડ શુક્રાચાર્ય. બૃહસ્પતિનો દીકરો છો? ઇફ સો, વોટ કેન આઈ ટીચ યુ દેટ યોર ફાધર કાન્ટ? તો પછી એવું શું હોય કે જે તારા પિતા ન શીખવી શકે? એવું તને હું શું શીખાડું એમ? એનીવે યુ હેવ કમ ટુ મી ઇન સર્ચ ઓફ નોલેજ. તું જ્ઞાન માટે મારી પાસે આવ્યો છો. એન્ડ આઈ શેલ બી હેપી ટુ હેલ્પ યુ ઇન વોટ એવર વે આઈ કેન. હું જે પણ રીતે તને મદદરૂપ થઈ શકું એ રીતે હું મદદરૂપ થવા માટે તૈયાર છું, હેપી છું. અહીં તું રહે એમ. આઈ શેલ બી એટ યોર સર્વિસ ફ્રોમ નાવ ઓન. કચ્છે શું કીધું? કે હવેથી હું તમારી સેવામાં છું. તો હવે શુક્રાચાર્ય કહે છે કે તું મારી સેવામાં છો તો કેટલા કામ કરવાના છે? તો યુ નીડ નોટ ડુ એની હેવી વર્ક હિયર. અહીં કંઈ ખાસ હેવી વર્ક કરવાનું નથી. શુક્રાચાર્ય કે યુ કેન હેલ્પ મી ઇન માય પ્રેયર્સ. હવે શુક્રાચાર્ય જે એમની પ્રાર્થના કરે છે એમાં એને મદદ કરવાની છે. હવે પ્રાર્થના કરવામાં શું મદદ કરવાની? આપણે એમ થાય તો શું કરવાનું? બાય બ્રિંગિંગ ફ્લાવર્સ ફ્રોમ ધ જંગલ. મતલબ દરરોજ જંગલમાંથી તાજા ફૂલ લઈ આવવાના છે. બીજું શું કરવાનું? યુ કેન ઓલ્સો બ્રિંગ ફાયરવુડ. લાકડું પણ લઈ આવવાનું છે બળતણ માટે. ફાયરવુડ ફોર માય સેક્રિફિશિયલ ફાયર. એમને જે યજ્ઞ વેદી માટે જે લાકડું જોતું યજ્ઞ સળગાવવામાં, યજ્ઞની જે વિધિ માટે, તો એના માટે સેક્રિફિશિયલ એટલે એકદમ જે પ્યોર હોય એવી અગ્નિ માટે લાકડું જોશે. એન્ડ યુ કેન લુક આફ્ટર માય કાઉસ. અને પછી થોડું ભેગું ગાયનું પણ ધ્યાન રાખવાનું છે. ટેક ધેમ આઉટ ફોર ગ્રેઝિંગ. એને ચરવા લઈ જવાની. એન્ડ બ્રિંગ ધેમ બેક વેન દે આર ફેડ. ને જ્યારે એ સંતુષ્ટ થઈ જાય, એ ખાઈ લે એટલે તેમને પાછી લઈ આવવાની. બસ આટલું કરવાનું છે. આઈ શેલ ટ્રાય ટુ ડુ એવરીથિંગ ટુ યોર સેટિસ્ફેક્શન, સેઇડ કચ્છ. શું કહે છે? આપના સંતોષ માટે, આપના માટે હું બધું જ કરવા તૈયાર છું. દસ આમ કચ્છ બિગેન ટુ લીવ વિથ શુક્રાચાર્ય. કચ્છ શુક્રાચાર્ય સાથે રહેવા માંડ્યા. બિકોઝ ઓફ હિઝ કીન ડિવોશન. કીન એટલે એકદમ અતિશય. એમની પૂરેપૂરું જે ડેવોશન છે એન્ડ ગુડ સર્વિસ, અને સારી સર્વિસને હિસાબે, સારી સેવાને હિસાબે, હી વન ધ ફેવર ઓફ શુક્રાચાર્ય. થોડા જ સમયમાં એ શુક્રાચાર્યનો ફેવર જીતી લે છે. શુક્રાચાર્ય એના ઉપર ખુશ થઈ જાય છે. કચ્છ વોઝ યંગ. હવે કચ્છનું જરા કેરેક્ટર સ્કેચ જોઈ લઈએ તો કચ્છ કેવો છે? તો કે યંગ હતો, હેન્ડસમ એકદમ, એન્ડ વેરી ઇન્ટેલિજન્ટ, પાછો હોશિયાર. નો વન્ડર દેવયાની ફેલ ઇન લવ વિથ હિમ એટ ફર્સ્ટ સાઇટ. દેવયાની એને જોતાં જ પહેલી જ નજરે એના પ્રેમમાં પડી ગઈ. એમાં કોઈ નવાઈ નહીં એમ, કારણ કે કચ્છનું વ્યક્તિત્વ જેવું હતું. બટ કચ્છ વોઝ અ સ્ટુડન્ટ. કચ્છ તો વિદ્યાર્થી હતો. એન્ડ હી કુડ નોટ રિસ્પોન્ડ ટુ હર લવ. એના પ્રેમને પ્રતિસાદ આપી શકે. ઓલ ધ સેમ કચ્છ લાઇક્ડ હર. હા, કચ્છ એને પસંદ કરતો હતો. એન્ડ કન્સિડર્ડ હર અ ફ્રેન્ડ. એને એક મિત્ર માનતો હતો. હી ગેધર્ડ ફ્લાવર્સ એન્ડ ફ્રૂટ્સ ફોર હર. એના માટે પણ એ ફૂલો અને ફ્રૂટ્સ છે એ લઈ આવતો હતો. એન્ડ હેલ્પ હર ઇન હર હાઉસ હોલ્ડ ડ્યુટીઝ.
અને ઘરમાં જે વસ્તુ બધી બનાવવાની હોય એમાં એ કચ્છ એને મદદરૂપ થતો હતો. સમટાઈમ્સ દે વુડ વન્ડર અબાઉટ ધી જંગલ્સ, ક્યારે એ લોકો જંગલમાં બહાર પણ જતા, એન્ડ એટ ટાઈમ્સ દે સેંગ એન્ડ ડાન્સ ટુગેધર, એ લોકો ગાતા, એ લોકો સાથે ડાન્સ પણ કરતા, પણ એમના મનમાં કંઈ નહીં. ઇન કોર્સ ઓફ ટાઈમ, થોડા સમયમાં, ધ અસુર્સ ફાઉન્ડ આઉટ વાય કચ્છ વોઝ સ્ટેઇંગ વિથ શુક્રાચાર્ય. હવે અસુરોને ખબર પડી કે ભાઈ આ કચ્છ અહીંયા આવીને રહેવા માંડ્યો છે, અને એને જ્યારે એનું કારણ જાણવા મળ્યું કે ભાઈ કચ્છ તો આ વિદ્યા શીખવા આવ્યો છે, ત્યારે સ્વાભાવિક છે કે એને ગમે નહીં. દે ડીડ નોટ વોન્ટ ધ સિક્રેટ ઓફ રિવાઇવિંગ ડે ટુ બી નોન ટુ ધ દેવ્સ. એમને આ જે વિદ્યા છે, આ દેવને આ વિદ્યાની જાણકારી મળી જાય તો એ લોકો ક્યારેય ઈચ્છે નહીં. એન્ડ ધેરફોર, અને તેથી એણે શું કર્યું, તે ડિસાઇડેડ ટુ રિમૂવ કચ્છ ફ્રોમ શુક્રાચાર્યસ હર્મિટેજ ફોર ગુડ. હવે એમના સારા માટે એણે શું કર્યું, એને વિચાર કર્યો કે આને આપણે હટાવી દઈએ. ધેટ કુડ ઓનલી બી ડન બાય કિલિંગ હિમ, અને એવું ક્યારે શક્ય બને, એને મારીને જ શક્ય થાય. વન ડે, હવે પહેલો પ્રસંગ બને છે, શું થાય છે, વન ડે વેન કચ્છ વોઝ ટેકિંગ હિઝ માસ્ટર્સ કાઉસ ટુ ધ જંગલ, જ્યારે એ પોતાના માસ્ટરની ગાય છે એ જંગલમાં લઈ જતો હોય છે, ધ અસુર્સ વે લેઇડ હિમ એન્ડ કિલ્ડ હિમ. અસુર શું કરે છે, એની પાછળ પડે છે અને એને મારી નાખે છે. બટ દે હેડ ટુ ડૂ અવે વિથ હિઝ બોડી, હવે એમના શરીરનું તો કંઈક કરવું પડે, તો એ લોકોએ શું કર્યું, દે વર અફ્રેડ, એમને બીક હતી, દેટ શુક્રાચાર્ય માઇટ રિવાઇવ કચ્છ. માઇટ એટલે શક્યતાઓ છે, એવી શક્યતા છે કે શુક્રાચાર્ય પાછું કચ્છને જીવંત કરી દે, જીવતો કરી દે, તો શું કરવું. સો દે કટ હિઝ બોડી ઇન્ટુ પીસીસ, એમના શરીરના કટકા કરી નાખ્યા, એન્ડ ગેવ ધ પીસીસ ટુ વોલ્વ્સ એન્ડ જેકલ્સ, અને વરુ અને જે શિયાળ છે એમને એમના શરીરના કટકા ખવડાવી દીધા. ઇન ધ ઇવનિંગ, સાંજના શું થયું, દેવયાની વોઝ વેઇટિંગ ફોર કચ્છ, કચ્છની રાહ જુએ, બટ ધ કાઉઝ રિટર્ન હોમ વિધાઉટ હિમ, બધી જ ગાયો છે એ પાછી ફરી, પણ કચ્છ નહીં. દેવયાની વોઝ અપસેટ, હવે દેવયાની એકદમ અપસેટ થઈ ગઈ, હવે શું કરવું. સી વેન્ટ ટુ હર ફાધર, સીધી એમના પિતા પાસે જાય છે, એન્ડ સેડ, એને શું કહે છે, ધ સન હેઝ સેટ, સૂર્ય આથમી ગયો છે, ધ કાઉઝ હેવ રિટર્ન હોમ, ગાયો ઘરે પાછી આવી ગઈ છે, કચ્છ હેઝ નોટ કમ, પણ કચ્છ નથી આવ્યો, હી ઇઝ ઇધર લોસ્ટ ઓર ડેડ, કાં તો એ ખોવાઈ ગયો છે અને કાં એ મૃત્યુ પામ્યો છે. ઓ ફાધર, હે પિતા, બ્રિંગ કચ્છ બેક, બસ ગમે એ કરો, કચ્છને પાછો લઈ આવો. આઈ કેન નોટ લીવ વિધાઉટ હિમ, હું એના વગર જીવી શકીશ નહીં. શુક્રાચાર્ય કન્સિડર ઇટ ફોર અ વાઇલ, થોડી વાર આંખ બંધ કરી અને ધ્યાન ધરે છે, એઝ ટુ વોટ કુડ હેવ હેપન ટુ કચ્છ, એ જોવા માટે કે કચ્છ સાથે શું થયું. ઈ ફેલ્ટ ધેટ, એમને ખબર પડી ગઈ, ધેટ કચ્છ વોઝ ડેડ, કચ્છ તો મૃત્યુ પામ્યો છે. એન્ડ સેઇડ, આઈ શેલ બ્રિંગ હિમ, હું એને પાછો લઈ આવીશ, બ્રિંગ હિમ બેક ટુ લાઈફ. વેઇટ અ લિટલ, થોડી રાહ જો, કે છે. ધેન હી સાયલન્ટલી સેઇડ ધ સિક્રેટ મંત્ર ઓર મેજિક ફોર્મ્યુલા, મોટેથી નહીં પણ મનમાં એનો જે મેજિક ફોર્મ્યુલા છે એ બોલ્યા, અને તરત જ શું થયું, એટ વન્સ કચ્છ એપિયર્ડ બિફોર ધી માસ્ટર, એમના માલિક સામે કચ્છ હાજર થઈ ગયો. વેન દેવયાની આસ્ક્ડ હિમ, દેવયાનીને પૂછ્યું કે વાય હી વોઝ લેટ, કેમ મોડું થયું, તો હી સેઇડ, એણે શું કીધું, ધ અસુર્સ કિલ્ડ મી, મને મારી નાખ્યો હતો, અસુર લોકોએ મને મારી નાખ્યો હતો, કટ માય બોડી ઇન ટુ પીસીસ, મારા શરીરના કટકા કરી નાખ્યા હતા, એન્ડ ફેડ ધ વોલ્વ્સ એન્ડ જેકલ્સ વિથ ધેમ, અને એ બધા મારા શરીરના કટકા વરુ અને શિયાળને ખવડાવી દીધા હતા. વેન ધ ગ્રેટ સેન્ટ યુ સમન, જ્યારે તારા મહાન સંત એવા તારા પિતાએ મને બોલાવ્યો, આઈ કેમ આઉટ, કેવી રીતે આવ્યો હું, આઈ કેમ આઉટ ઓફ ધી વોલ્વ્સ એન્ડ જેકલ્સ, એ વરુ અને શિયાળના શરીરમાંથી હું બહાર નીકળીને અહીંયા આવ્યો છું, ટીયરિંગ ધેર બોડી, એમના શરીરને તોડીને ચીરીને, એન્ડ નાવ આઈ સ્ટેન્ડ બિફોર યુ, તારી સામે ઊભો છું. કચ્છ કન્ટિન્યુ ટુ લીવ વિથ શુક્રાચાર્ય એન્ડ દેવયાની, એમ કચ્છને શુક્રાચાર્ય અને દેવયાની સાથે રહેવાનું એમનું ચાલુ રહ્યું. બટ ધ અસુર્સ ડીડ નોટ કીપ ક્વાઇટ, પણ અસુર લોકો શાંતિથી બેઠા નહીં. વળી પાછો બીજો પ્રસંગ આવે છે, વન ડે કચ્છ વોઝ ઇન ધ જંગલ કલેક્ટિંગ ફ્લાવર્સ, ફૂલો કલેક્ટ કરતો હોય છે. વેન ધ અસુર્સ કોટ હિમ, એને પકડી લે છે, તે કિલ્ડ હિમ, એને મારી નાખે છે, એન્ડ ગ્રાઇન્ડિંગ હિઝ બોડી ઇન ટુ પેસ્ટ, એના શરીરનો ભૂકો કરી નાખે છે, પાવડર કરી નાખે છે. દે મિક્સડ ઇટ વિથ ધ વોટર્સ ઓફ ધી ઓશન, એ ઓશનનું જે પાણી છે, જે દરિયાનું જે પાણી છે એમાં એને મિક્સ કરી નાખે છે અને ભેળવી દે છે. દેવયાની વોઝ અગેન ઇન ડિસ્પેર, ફરી પાછી દેવયાની નિરાશ થઈ. વેન કચ્છ ડીડ નોટ રિટર્ન ફ્રોમ ધી જંગલ, સી
ટોલ્ડ હર ફાધર, એના પિતા પાસે જઈને શું કીધું? દેટ સી વુડ નોટ વિશ ટુ લીવ અનલેસ, જ્યાં સુધી શું નહીં આવે, અનલેસ કચ્છ વોઝ બ્રોટ બેક, જ્યાં સુધી કચ્છને પાછો નહીં લેવામાં આવે ત્યાં સુધી એને જીવવું પસંદ પડશે નહીં, એ નહીં જીવે. અગેન શુક્રાચાર્ય વિથ હિઝ મેજિકલ સ્પેલ, ફરી પાછો એ જાદુથી શું કરે છે? બ્રોટ કચ્છ બેક, ફરી પાછો એને જીવતો કરી દે છે. ધ અસુસ વેર વેરી ડિસઅપોઇન્ટેડ એટ ધેર ફેલ્યુઅર્સ, એમની આ નિષ્ફળતાને કારણે ખૂબ નિરાશ થાય છે, ખૂબ દુઃખી થાય છે. દે થોટ ઓફ અ પ્લાન, હવે એ લોકો એવી એક યુક્તિ વિચારે છે. અ પ્લાન ટુ ડિસ્પોઝ ઓફ કચ્છ ઇન સચ અ વે, વિચારે છે કે કચ્છને મારીને એવી રીતે ડિસ્પોઝ કરવો that શુક્રાચાર્ય વુડ નેવર બી એબલ ટુ બ્રિંગ હિમ બેક ટુ લાઈફ, એને ફરી ક્યારેય પાછો ન લાવી શકે. ધ અસુર્સ કોટ કચ્છ ધ થર્ડ ટાઈમ, યાદ રાખો ત્રીજી વખત અસુરો છે એ કચ્છને પકડે છે. દે કિલ્ડ હિમ, એમને મારી નાખે છે. એન્ડ બર્ન્ટ હિઝ બોડી, એમના શરીરને સળગાવી નાખે છે. દે કલેક્ટેડ ધ એસીસ, જેની જે રાખ છે એને શું કરે છે? ભેગી કરે છે. મિક્સ્ડ ધ એસીસ વિથ ધ ડિવાઇન વાઇન, જેને આપણે કહી શકીએ સોમરસ, એની સાથે ભેળવી દે છે. અને એ પાછો સોમરસ કોને આપે છે? ધેટ શુક્રાચાર્ય ડ્રેન્ક, શુક્રાચાર્ય પાછા એ પી જાય છે. એટલે ઇનડાયરેક્ટલી અત્યારે કચ્છ છે શુક્રાચાર્યના શરીરમાં છે. વેન કચ્છ વોઝ મિસિંગ અગેન, ફરી પાછો કચ્છ ન મળ્યો, દેવ્યાની સેઇડ ટુ હર ફાધર, એના પિતા પાસે જઈને શું કહે છે? ફાધર, કચ્છ વેન્ટ આઉટ ટુ ગેધર ફાયરવુડ, લાકડા લેવા ગયો હતો, બટ હી હેઝ નોટ કમ બેક, હજી પાછો આવ્યો નથી. શ્યોરલી હી ઇઝ લોસ્ટ ઓર ડેડ, પાક્કું જ છે કે કાં તો ખોવાઈ ગયો હોય ને કાં એ મૃત્યુ પામ્યો હોય. શુક્રાચાર્ય મેડિટેટેડ, ધ્યાન ધરે છે. ફોર અ વાઇલ એન્ડ સેડ યસ કચ્છ ઇઝ ડેડ, તારી વાત સાચી છે, કચ્છ મૃત્યુ પામ્યો છે. એન્ડ નાવ ઇટ ઇઝ ડિફિકલ્ટ ફોર મી ટુ બ્રિંગ હિમ બેક ટુ લાઈફ, હવે એને પાછો લઈ આવો પણ મારા માટે અઘરું છે. આઈ એમ હેલ્પલેસ નાવ, હવે હું હેલ્પલેસ છું, હવે હું કોઈ તને મદદ કરી શકું એમ નથી. વેનેવર આઈ બ્રિંગ હિમ બેક ટુ લાઈફ, જ્યારે હું એને ફરી પાછો જીવંત કર્યો, હી ઇઝ સ્લેન અગેન, ફરી પાછો એ ફસાઈ ગયો, મૃત્યુ પામ્યો. ઓ દેવ્યાની, ડુ નોટ ગ્રીવ, તું શોક ન કર. ડુ નોટ ક્રાય, તું રડ નહીં. યુ શુડ નોટ ડિસ્ટ્રેસ યોર સેલ્ફ ફોર અ મોર્ટલ, કે આ બધા તો મરણને આધીન છે, મેન આર મોર્ટલ, તો એને તો મરવાના જ છે એક દિવસ, તું એની પાછળ શોક ન કર. ગોડ્સ આર અવેર ઓફ યોર બ્યુટી, દેવતાઓ આપણે ઘણા બધા છે ને, એમાંથી એ બધા તારી સુંદરતા વિશે સમજે જ છે. એની વન ઓફ ધેમ મે પ્રપોઝ ટુ યુ, તને કોઈ પણ પ્રપોઝ કરશે, તારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જશે. બટ દેવ્યાની સેઇડ, હાઉ કેન આઈ નોટ ગ્રીવ ફોર ધ ડેથ, હું કેવી રીતે એનો શોક ન કરું, ઓફ ધી વન લવ, જેને હું પ્રેમ કરતી હોઉં. હી વોઝ હેન્ડસમ, એ એકદમ સુંદર હતો. હી વોઝ ગ્રેટ, મહાન હતો. એન્ડ હી વોઝ યંગ, અને યુવાન હતો. નો ગોડ વિલ બી લાઇક હિમ, એક પણ દેવતાઓ એના જેવા નથી. આઈ વિલ સ્ટાવ માય સેલ્ફ ટુ ડેથ એન્ડ ફોલો હિમ, હું મારી જાતને ભૂખે મારીશ અને એની સાથે હું પણ મરી જઈશ. શુક્રાચાર્ય વોઝ સોરી ફોર હિઝ ડોટર, હવે એની દીકરી માટે ખૂબ જ દિલગીર છે. એન્ડ એંગ્રી, ગુસ્સે પણ છે, કોના માટે? વિથ ધ અસુર્સ હુ સ્લીવ અ ડિસિપલ અંડર હિઝ કેર, પોતાના શિષ્યને આવી રીતે મારી નાખવા બદલ એ શુક્રાચાર્ય છે અસુરો પ્રત્યે પણ ગુસ્સામાં છે. એટ દેવ્યાનીસ રિક્વેસ્ટ, દેવ્યાનીની રિક્વેસ્ટને માન આપીને, હી બિગેન સમનિંગ કચ્છ બેક ફ્રોમ ડેથ, હવે ફરી પાછો એટલે બોલાવવાની શરૂઆત કરે છે, ફરી પાછો કચ્છને જીવંત કરવાની પહેલી પ્રક્રિયા, પહેલી જે પ્રોસેસ છે શરૂ કરે છે. કચ્છ આન્સર્ડ ઇન અ લો વોઇસ, કચ્છ છે એ ધીમા અવાજે બોલે છે. ફ્રોમ હિઝ સ્ટોમક, એમના પેટમાંથી જ બોલે છે. આઈ એમ કચ્છ, કે છે હું કચ્છ છું. હી સેડ, આઈ વોઝ કિલ્ડ બાય ધ અસુર્સ, મને અસુરોએ મારી નાખ્યો છે. વુ બર્ન્ટ માય બોડી, મારું શરીર સળગાવી નાખ્યું છે. એન્ડ મિક્સ્ડ ધ એસીસ, અને રાખને કેમાં ભેળવી દીધી છે? વિથ ધ ડિવાઇન વાઇન, એ સોમરસમાં ભેળવી દીધું છે. દેટ યુ હેવ ડ્રંક, જે તમે પી ગયા છો, એટલે હું તમારા શરીરમાં છું. બી જેન્ટલ ટુ મી, મારા પ્રત્યે હવે તમે ઉદાર થજો. ઓ માય માસ્ટર, કન્સિડર મી, હવે મને તમે કેવી રીતે લેજો? એઝ યોર સન, હવે હું તમારો દીકરો કહેવાઉં. શું કામ? એઝ આઈ એમ નાવ પાર્ટ ઓફ યુ, હવે હું તમારા શરીરમાં છું, તમારો જ ભાગ છું. ધેન શુક્રાચાર્ય સેડ ટુ દેવ્યાની, હવે શુક્રાચાર્ય દેવ્યાનીને શું કહે છે? વોટ કેન આઈ ડુ નાવ, હવે હું શું કરું? કચ્છ ઇઝ વિધિન મી, કચ્છ તો મારી અંદર છે. ઇધર આઈ લીવ ઓર કચ્છ લીવ, બે ઓપ્શન છે, કાં હું જીવું ને કાં કચ્છ જીવે. બોથ ઓફ અસ કેન નોટ એક્ઝિસ્ટ હિયર આફ્ટર, હવેથી અમે બંને એકી સાથે અસ્તિત્વ અમારું રહેશે નહીં. એટલે હવે દેવ્યાની જે જવાબ આપે છે બહુ સુંદર જવાબ આપે છે કે છે ઇફ કચ્છ ડાઈઝ, જો કચ્છ મૃત્યુ પામશે, આઈ વિલ નોટ લીવ, તો હું નહીં જીવું. જો કચ્છ મૃત્યુ પામશે
તો આઈ નોટ લીવ, હું લાંબુ જીવીશ નહીં. એન્ડ ઇફ યુ ડાય, અને તમે જો મૃત્યુ પામશો, આઈ ઓલ્સો ડાય, તો હું પણ મરી જઈશ. શુક્રાચાર્ય વોઝ ઇન, શુક્રાચાર્ય હવે દ્વિધામાં છે, મુશ્કેલીમાં છે, શું કરવું. ઈ સેડ ટુ કચ્છ, કચ્છને શું કહે છે? વિક્ટરી ઇઝ યોર્સ, આમાં વિજય તારો થયો છે, જીત તારી થઈ છે. કેમ? જ્યારે કચ્છ પહેલી વખત જ્યારે શુક્રાચાર્યને મળવા આવ્યો હતો અને ત્યારે શુક્રાચાર્યને એમ કીધું હતું કે હું તમારી પાસેથી આ વિદ્યા શીખવા આવ્યો છું, ત્યારે શુક્રાચાર્યના મનમાં હતું કે હું કોઈ દિવસ તને વિદ્યા શીખડાવું નહીં. પણ આજે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે એટલે શુક્રાચાર્ય બોલે છે કે વિક્ટરી ઇઝ યોર્સ. સિન્સ દેવયાની લુક્સ ઓન યુ વિથ સચ કાઇન્ડનેસ, દેવયાનીને તારા પ્રત્યે લાગણી છે. રિસીવ ફ્રોમ મી ધ મેજિક મંત્ર, હવે એને શું કરે છે? મેજિક મંત્ર હું તને આપું છું. ઓર ધ સિક્રેટ ઓફ બ્રિંગિંગ બેક ધ ડેડ ટુ લાઈફ, આ મંત્ર હું તને શીખડાવું છું. વેન યુ કમ આઉટ ઓફ મી, જ્યારે તું બહાર આવ, ટ્રાય ધી મંત્ર ઓન માય બોડી, ત્યારે તું શું કરજે? મારા શરીર ઉપર આ મંત્ર ટ્રાય કરજે. ધેન શુક્રાચાર્ય ટોટ કચ્છ, શુક્રાચાર્યને શીખડાવે છે ધ સિક્રેટ મંત્ર એન્ડ આસ્ક હિમ ટુ કમ આઉટ ઓફ હિઝ સ્ટમક, એમના પેટમાંથી એને બહાર આવવા માટે કહે છે. કચ્છ એપિયર્ડ ઇન ઓલ હિઝ બ્રિલિયન્સ, કચ્છ જે છે એ પોતાની હોશિયારી, પોતે હોશિયાર તો હતો જે રીતે બહાર આવે છે. એન્ડ સો હિઝ ટીચર લાઇંગ ડેડ, પોતાના શિક્ષકને મરેલા જુએ છે. હી ઇમિડિયેટલી રિવાઇવડ હિમ વિથ હિઝ ન્યૂલી લર્ન્ટ મંત્ર, મંત્ર શીખી ગયો હતો અને મંત્ર બરાબર કામ કરે છે કે નહીં એ પણ ખબર પડી ગઈ. નવો જે શીખેલો મંત્ર છે, તાત્કાલિક એ મંત્ર બોલી અને એના ગુરુને એને જીવતા કર્યા. કચ્છ ધેન પેઇડ હોમેજ ટુ હિમ, એ પોતે એને હોમેજ અર્પણ કરે છે. કોલિંગ હિમ ફાધર એઝ હી વોઝ ન્યૂ બોર્ન આઉટ ઓફ હિમ, ખરેખર એનો નવો જન્મ થયો કહેવાય અને શુક્રાચાર્યમાંથી જન્મ થયો કહેવાય, એટલે શુક્રાચાર્યના પિતા કહેવાય. કચ્છ સ્ટેડ ફોર સમ મોર ટાઈમ, વિદ્યા શીખી લીધી છે એટલે એમ નહીં કે હાલો સ્વાર્થ પૂરો થઈ ગયો એટલે ચાલતું પકડી, એમ નહીં, થોડો સમય ત્યાં રોકાય છે. દેન સોટ ધ બ્લેસિંગ ઓફ હિઝ માસ્ટર, પછી એમના આશીર્વાદ માગે છે ટુ રિટર્ન હોમ, હવે એ પોતે પોતાના ઘરે જવા માટે એમના ગુરુના આશીર્વાદ માગે છે. શુક્રાચાર્ય ગેવ કચ્છ પરમિશન ટુ લીવ, બટ શુક્રાચાર્ય તો રજા આપી દીધી, બટ દેવયાની સીઈંગ હિમ અબાઉટ ટુ ડિપાર્ટ, એને ખબર પડી કે આ જાય છે. સેડ ટુ હિમ ડોન્ટ ગો અવે, તું જતો નહીં. યુ નો હાઉ આઈ હેવ લવડ યુ ફ્રોમ ધ ટાઈમ યુ વર અ સ્ટુડન્ટ, તું જ્યારથી સ્ટુડન્ટ હતો, જ્યારથી તું હતો ત્યારથી હું તને કેટલો ચાહું છું. નાવ ધેટ યુ હેવ કમ્પ્લીટેડ યોર સ્ટડીઝ, હવે તો તે તારે ભણવાનું પૂરું કરી લીધું છે. ઇટ ઇઝ ટાઈમ યુ શુડ રિટર્ન માય લવ, હવે એ સમય આવી ગયો છે કે તારે તારો પ્રેમ છે મને પાછો આપવો જોઈએ. એન્ડ મેરી મી, અને મારી સાથે લગ્ન કરવા જોઈએ. કચ્છ સેડ આઈ રિસ્પેક્ટ યુ વેરી મચ, હું તમને ખૂબ રિસ્પેક્ટ આપું છું. યુ આર ડિયરર ધેન લાઈફ ટુ મી, તમે મારા જીવનથી પણ વધારે મહત્ત્વના છો. બટ યુ આર માય સિસ્ટર, પણ તમે મારા બહેન છો. બોથ ઓફ અસ કેમ આઉટ ઓફ યોર ફાધર, આપણે બંને તમારા પિતામાંથી જ સર્જન થયું છે આપણું. ઓલ માય લવ ફોર યુ ઇઝ અ બ્રધર્સ લવ ફોર અ સિસ્ટર, મારો જે કાંઈ પણ પ્રેમ છે ને એ એક ભાઈનો પ્રેમ છે એક બહેન માટેનો. યુ આર ગ્રેટ એન્ડ આઈ લવ યુ, દેવયાની શું કહે છે? ના, આઈ લવ યુ, હું તને પ્રેમ કરું છું. રિમેમ્બર માય લવ ફોર યુ સેવડ યુ ફ્રોમ ડેથ 3 times, જોઈ શકો છો 3 વખત તને મૃત્યુમાંથી મારા પ્રેમે બચાવ્યો છે. વાય ડીડ આઈ ડૂ ધેટ ઇફ નોટ ફોર લવ, જો હું તને પ્રેમ ન કરતો તો હું કેમ કરું એમ. ડોન્ટ ડિસ્કાર્ડ મી, મને દુઃખ નાખ. એક્સેપ્ટ મી એઝ યોર વાઇફ, મને તારી પત્ની તરીકે સ્વીકાર. ઇટ ઇઝ અ સિન, એ કહે છે એ તો પાપ કહેવાય. ઇફ આઈ એગ્રી ટુ ડુ વોટ યુ સે, કચ્છ શું કહે છે કે જો તમે જે કહો છો એ હું સ્વીકારું ને તો એ પાપ કહેવાય. વી હેવ સ્પેન્ડ હેપી ડેઝ ટુગેધર એઝ સિસ્ટર એન્ડ બ્રધર, આપણે બહેન ભાઈ તરીકે આટલા દિવસ સુખીથી પસાર કર્યા. લેટ અસ કન્ટિન્યુ ધેર રિલેશનશીપ, એ જ સંબંધ આપણે ચાલુ રાખીએ. આઈ કેન એશ્યોર યુ દેટ આઈ કેન નોટ બી ટેમ્પટેડ ઇન ટુ સાઇનિંગ, હું તમને ખાતરી આપું છું કે હું આવો જે પાપ છે સિનિંગ એ કરવામાં હું જરાય લલચાઈશ નહીં. દેવયાની વોઝ સો ડિસઅપોઇન્ટેડ, એટલી બધી નિરાશ થઈ ગઈ દેટ સી વોઝ એંગ્રી, ગુસ્સામાં આવી ગઈ. એન્ડ કર્સ્ડ હિમ, અને એને શ્રાપ આપ્યો. શું શ્રાપ આપ્યો? સિન્સ યુ હેવ બિટ્રાઇડ માય ટ્રસ્ટ, તે મારો ભરોસો તોડ્યો છે. વોટ યુ હેવ લર્ન્ટ, અને એટલા માટે હું તને શ્રાપ આપું છું કે વોટ હેવ લર્ન, તું જે કંઈ પણ શીખ્યો છો, યુ વિલ નોટ બી એબલ ટુ પ્રેક્ટાઇઝ, એને તું પ્રેક્ટિસમાં અમલમાં નહીં મૂકી શકે, એટલે તને કામ નહીં આવે.
કચ સેડ આઈ રિફ્યુઝ યુ, હું તને એટલા માટે રિફ્યુઝ કરું છું બિકોઝ યુ આર માય સિસ્ટર, બીજું કોઈ કારણ નથી. આઈ ડોન્ટ ડિઝર્વ યોર કર્સ, ખરેખર હું તારા શ્રાપને લાયક નથી, તારે મને શ્રાપ ન દેવો જોઈએ. યુ હેવ ડન ધેટ બિકોઝ ઓફ યોર પેશન, તને મને મેળવવાની જે ઘેલછા છે એના કારણે તે મને શ્રાપ આપ્યો છે. યુ સેડ ધેટ વોટ આઈ હેવ લર્ન શેલ બી યુઝલેસ, તે એમ કીધું કે જે કાંઈ પણ તે મને શીખડાવ્યું છે એ નકામું થશે, તો કંઈ વાંધો નહીં. આઈ શેલ ઇમ્પાર્ટ ઇટ ટુ સમવન એલ્સ, હું કોઈ બીજાને શીખડાવીશ. એન્ડ મેક ઇટ યુઝફુલ, અને એ વિદ્યાને ઉપયોગી બનાવીશ. ઇન સ્પાઇટ ઓફ દેવ્યાનીઝ પ્લેડિંગ્સ, દેવ્યાનીએ ઘણી આજીજી કરી છતાં પણ કચ્છ હેડ ટુ લીવ, કચ્છને જવું પડ્યું. કચ્છ વોઝ રિસીવડ, હવે આ બાજુ કચ્છનું સ્વાગત થાય છે. રિસીવડ બાય ધ દેવ્સ, દેવતાઓએ કચ્છને સ્વાગત કર્યું. વિથ ગ્રેટ ઓનર, ખૂબ જ સન્માનપૂર્વક એમનું સ્વાગત કર્યું. એન્ડ ગ્રીટેડ બાય લોર્ડ ઇન્દ્ર હિમસેલ્ફ, અને સ્વર્ગના જે રાજા છે એ લોર્ડ ઇન્દ્ર દ્વારા પણ એમનું સ્વાગત કરવામાં આવ્યું. તો આ હતો લેશન આદિ પર્વ મહાભારતમાંથી. આપણને ખ્યાલ છે કે મહાભારતના કુલ 18 પર્વ છે. પર્વ એટલે ભાગ છે. એમાંથી આદિ પર્વમાંથી આ લેશન જે છે એ લેવામાં આવ્યો હતો. તો આશા છે આપ સૌને સમજાઈ ગયું હશે. આપને કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ કરી શકો છો. લાઈક કરો, શેર કરો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ઇઝી ઇંગ્લિશ વર્ડ.